હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, વાલનું શાક છે. વાલનું નામ સાંભળીને મોઢું બગડી ગયું ને, પણ હું તમને ગેરંટીથી કહું કે તમે કોઈ પણ જગ્યાએ જમણવારમાં ગયા હોય ને વાલનું શાક હોય ને તો થોડુંક પણ બધા જ ખાતા હોય છે. તો બસ સેમ ટેસ્ટ જમણવાર જેવો જ વરાનો ટેસ્ટ આપણે વાલનું શાક ઘરે બનાવવાના છે. ફક્ત એટલું છે કે થોડુંક તેલ આપણે ઓછું નાખીશું, પણ ટેસ્ટમાં કોઈ જ કોમ્પ્રોમાઇઝ નહીં કરીએ. હવે આ વાલને મેં આખી રાત પલાળી રાખ્યા હતા અને 4 વિસલ મારી મીડિયમ ફ્લેમ ઉપર અને એને બાફી લીધા. બફાઈ જવા જોઈએ પણ લચકો ના થઈ જવા, આવા છૂટા રહેવા જોઈએ, સરસ બફાવા જોઈએ. હવે મેં આદુ મરચાંની પેસ્ટ કરીને કાઢી લીધી છે અને હવે આ 3 ટામેટાં છે. બહુ નાના હતા એટલે 3 નહીં તો 1 મીડિયમ ચાલે. અને 1 ચમચી જેટલો ચણાનો લોટ ને 1 ચમચી આ કાશ્મીરી લાલ મરચું, એની તમારે રેડ પેસ્ટ કરી દેવાની છે. આવી રેડ એકદમ ફાઇન પેસ્ટ કરી અને એને સાઈડ ઉપર રાખવાની. અને મેં જે તમને કીધું ને આદુ મરચાંની પેસ્ટ છે એ એટલે હવે અને આ ખડા મસાલા છે, એમાં લવિંગ, તજ, બાદિયા, મરી, તમાલપત્ર અને આખા લાલ મરચાં. હવે આપણે તો એકદમ જમણવાર જેવું વરા જેવું આ વાલનું શાક બનાવવાનું છે. તો એના માટે આ આંબલીનો પલ્પ અને ગોળ આ 2 મસ્ટ ઇન્ગ્રીડિયન્ટ છે. હવે 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી અને સૌથી પહેલાં એમાં તમારે બધા જ ખડા મસાલા ઉમેરી દેવાના છે. અને ખડા મસાલાને અડધી મિનિટ જેટલો થાય ને પછી એમાં તમારે આપણે જે આદુ મરચાંની પેસ્ટ કરી હતી ને પણ એ પહેલાં અજમો અને હિંગ. કેમ? કારણ કે કઠોળ છે, પચવા માટે અજમો અને હિંગ જરૂરી છે અને એમાં વાલ છે એટલે ગેસ ના થવો જોઈએ. તો બસ હવે એ નાખી અને આદુ મરચાંની પેસ્ટ નાખીને અડધી મિનિટ સાંતળી અને પછી તમારે આ રેડ પેસ્ટ ઉમેરવાની છે. હવે આ રેડ પેસ્ટને એટલી સાંતળવાની છે કે એમાંથી તેલ છૂટું પડે. તો તેને કન્ટિન્યુઅસ લગભગ 2-3 મિનિટ લાગશે, પણ જલ્દી સંતળાઈ જાય એટલે આપણે આવી રીતે દર વખતની જેમ અંદર મીઠું ઉમેરી દઈએ અને તેલ છૂટું પડે ત્યાં સુધી તેને હલાવતા રહેવું પડશે, કારણ કે અંદર ચણાનો લોટ છે, નહીં તો નીચે ચોંટી જશે. જો આપણી ગ્રેવીએ હવે તેલ છોડી દીધું છે. હવે એમાં આપણે મસાલા કરીશું. તો 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, 1 ચમચી આપણું આ રેગ્યુલર લાલ મરચું છે, થોડું કાશ્મીરી લાલ મરચું ઘાટો કલર આપવા માટે, અને 1 ચમચી જેટલો ગરમ મસાલો. વધારાના કોઈ જ મસાલા નથી, પણ ટેસ્ટ કમ્પ્લીટ આવશે. હવે આ જે મિક્સર હતું એમાં થોડું પાણી મેં અંદર ઉમેરી અને ફરી તમારે એને થોડીક વાર થવા દેવાનું છે. હવે આપણે વાલ બાફ્યા હતા ને એનું પાણી પણ ફેંકવાનું નથી, એ અંદર થોડું ઉમેરતા જવાનું એટલે એની ગ્રેવી સરસ બનશે. બસ જો હવે આ હલાવી અને એકદમ 1-2 મિનિટમાં તો તેલ સરસ છૂટું પડી જશે. હવે એમાં તમારે વાલ ઉમેરી દેવાના છે અને બધું જ બરાબર હલાવી લેવાનું છે. અને પછી બધું બરાબર મિક્સ થઈ જાય ને એટલે એને એકદમ સ્લો ફ્લેમ ઉપર તમારે 5 મિનિટ સિમર થવાનું. અને 5 મિનિટ પછી એમાં ગોળ અને આંબલીનો પલ્પ ઉમેરી અને બધું જ બરાબર હલાવી અને ફરી તમારે 2-3 મિનિટ થવા દેવાનું. એવું લાગે તો 1-2 ચમચી પાણી ઉમેરવાનું. મારા કમ્પ્લીટ છે વાલ એટલે મેં ઉમેર્યા નથી. છેલ્લે ધાણા ઉમેરી અને હવે આપણે એને સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આ રીતે તમે ચોક્કસ વાલ બનાવજો. તમારે ટેસ્ટમાં તો કોઈ જ કોમ્પ્રોમાઇઝ નહીં કરવું પડે. અને જુઓ, તમને જોઈને જ ખાવાનું મન થાય એટલા સરસ વાલ બન્યા છે ને, તો ટેસ્ટમાં પણ એટલા જ સરસ બન્યા છે. ફ્રેન્ડ્સ, તો તમે આ મારી રીતે એકવાર ચોક્કસથી બનાવજો. અને બનાવો તો તમારા જો વાલ તમને ભાવ્યા હોય ને તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારા ફ્રેન્ડ સાથે મારી રેસિપી શેર કરજો. જો તમને કોઈ ક્વેશ્ચન હોય તો કમેન્ટમાં જરૂર પૂછજો. થેન્ક યુ.